સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સમોસા કચોરી ભૂલાવી દે એવો ઘઉંના લોટનો તળ્યા વગરનો નવો નાસ્તો. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમે એકવાર ટ્રાય કરશો તો આ રેસીપી વારંવાર બનાવશો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે ઘઉંનો લોટ બાંધી લઈશું. એના માટે એક બાઉલમાં 1 કપ ઘઉંનો લોટ અને 1/4 કપ રવો. વધારે જો તમારે આ નાસ્તો બનાવવો હોય તો 2 કપ લોટ અને અડધો કપ રવો લેવાનો. 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન અજમો આ રીતે મસળીને ઉમેરીશું. 1 ટીસ્પૂન કસુરી મેથી વાટીને આ રીતે મેં ઉમેરી દીધી છે. 3 ટીસ્પૂન ઘીનું મોણ દેશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને આ મોણ છે એ આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. તો આ રીતે મિક્સ કરી તમારે એકવાર મુઠ્ઠી પાડી જોવાની. જો મુઠ્ઠી પડે તો મીન્સ મોણ બરાબર દેવાયું છે. તો જો તમે ડબલ લોટ લેતા હોય તો એ પ્રમાણે તમારે લેવાનું. તો મુઠ્ઠી પડે એટલે થોડું થોડું પાણી ઉમેરી અને ભાખરી કરતાં થોડો સોફ્ટ અને રોટલી કરતાં થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે. તો આ રીતે હું લોટ થોડું થોડું પાણી ઉમેરી અને બાંધી લઈશ. અહીંયા મેં 1/4 કપ ઉપર 4 ટેબલ સ્પૂન, તો ટોટલ 1/4 કપ અને 4 ટેબલ સ્પૂન જેટલું પાણી વાપરી અને આ લોટ બાંધી લીધો છે. તો તમે જોઈ શકો છો 1/4 પછી મેં અડધું આટલું પાણી વાપર્યું છે. લોટને ખૂબ જ સારી રીતે મસળી દઈશું અને ઢાંકી 5 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગની તૈયારી કરી લઈશું. એના માટે એક બાઉલમાં આપણે 1 કપ પનીર, તો આ રીતે મેં એને ખમણી લીધું છે. મોટું મોટું ખમણવાનું અને પાણી બિલકુલ પનીરમાં ન હોવું જોઈએ. અને સાથે આપણે 2 ક્યુબ ચીઝના આ રીતે ખમણી લઈશું. તો પ્રોસેસ ચીઝના જે ક્યુબ આવે એ ખમણી લેવાના. હું અહીંયા મોઝરેલા ચીઝ હોય એ પણ અડધો કપ વાપરી રહી છું. જો તમારા પાસે એ ન હોય તો તમારે 4 ચીઝ ક્યુબ લઈ લેવાના. તો અહીંયા મેં ટોટલ 1 કપ પનીર અને 1 કપ ચીઝ લીધું છે. એમાં 1 લીલા મરચાંના ટુકડા, તો બાળકો ખાવાના હોય એ રીતે તમારે લીલા મરચાં ઉમેરવાના. 1/4 કપ કેપ્સિકમ ઝીણા કાપેલા, અડધો કપ લીલા ધાણા ઝીણા કાપેલા, સાથે 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ અને 1 ટીસ્પૂન જેટલો ઓરેગાનો, અડધી ટીસ્પૂન મરીનો પાવડર, મેં સફેદ મરીનો પાવડર ઉમેર્યો છે. તમે બ્લેક પેપર પાવડર પણ ઉમેરી શકો છો. અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 1 થી 2 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ. લસણ જો ખાતા હોય તો 1 ટીસ્પૂન જેટલું ઉમેરવાનું, નહીંતર સ્કીપ કરવાનું. અને 1/4 કપથી થોડા ઉપર મકાઈના દાણા. મકાઈના દાણા અહીંયા મેં બાફીને લીધા છે અને બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. તો આપણું આ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો બહુ ટેસ્ટી એવું લાગે છે. તમે આની સેન્ડવિચ બનાવશો તો પણ બહુ ટેસ્ટી એવી બને છે. તો સ્ટફિંગને આપણે સાઈડમાં મૂકીશું. પાણી બિલકુલ ન હોવું જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું છે. લગભગ લોટને રેસ્ટ થતાં 10 મિનિટ જેવું થઈ ગયું છે. 5 મિનિટ પછી પણ ચાલશે. તો આ રીતે લોટને આપણે એકદમ સારી રીતે પાછો થોડો મસળી લઈશું અને એમાંથી એક સરખા 10 લુવા કરી લઈશું. તો આ નાસ્તો લગભગ 3 થી 4 લોકોને થઈ જશે. વધારે બનાવવો હોય તો એ રીતે તમારે બધી સામગ્રીઓ લેવાની. હવે આપણે આ રીતે 10 લુવા બનાવી એક લુવો લેશું. આ રીતે એને પ્રેસ કરી અને એને જાડી પૂરીની જેમ વણી લઈશું. તો આ રીતે અને આ રીતે એને હાથેથી આ રીતે કપ જેવો શેપ આપી દઈશું. તો આ રીતે હાથમાં તમે પકડશો એટલે કપ જેવો જ શેપ આવી જશે અને એમાં 2 ટેબલ સ્પૂન જેટલું જે સ્ટફિંગ બનાવ્યું છે એ આ રીતે ભરીશું. અને હવે આ રીતે આપણે એને ફોલ્ડ કરીશું. તો બધી સાઈડથી કિનારીઓ આ રીતે પહેલાં ભેગી કરી લેવાની. પછી આ રીતે તમારે આંગળીઓના મદદથી એને આ રીતે ફેરવી કપનો જે રીતે શેપ હોય એ રીતે આપણે એને પેક કરીશું. અને વચ્ચેનું સ્ટફિંગ જો બહાર આવતું હોય તો એને તમારે પ્રેસ કરી દેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવી બાટી બની છે. જો લોટ બહુ વધારે હોય તો તમારે કાઢવાનો, નહીંતર કાઢવાની જરૂર નથી. એ જ રીતે મેં બીજી પૂરી થોડી મીડિયમ થીક હોય એવી તમે જોઈ શકો છો વણી લીધી છે. એમાં 2 ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ અને આ રીતે સ્ટફિંગને થોડું પ્રેસ કરી દેવાનું. અને હવે આ રીતે આપણે કિનારીઓ ભેગી કરીશું આ રીતે. અને હવે અંગૂઠો અને આંગળીની મદદથી આ રીતે એને ગોળ ગોળ ફેરવતા જઈશું આ રીતે. અને ઉપરની કિનારીઓ આ રીતે પેક કરી દઈશું. જો લોટ થોડો આ રીતે કઠણ થઈ ગયો હશે તો ચીપકશે નહીં. કિનારીઓ પર પાણી લગાવવાનું, નહીંતર જ્યારે આપણે એને શેકીશું ત્યારે
એ ખુલ્લી જશે, તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે હું બધો નાસ્તા તૈયાર કરી લઈશ. હવે આપણે નાઇફના મદદથી આ રીતે ક્રોસ કરી દઈશું. તો આપણે કટ નથી કરવાની, માત્ર હલકી એવી ડિઝાઇન આપીશું. અને હવે મેં અપ્પે પેન નોનસ્ટિક છે એ લીધી છે. જો તમારી પાસે અપ્પે પેન ન હોય તો નોનસ્ટિક કુકર હોય, એમાં 1-2 ચમચી તેલ ઉમેરી અને બાટી આ રીતે છૂટી તમે શેકી પણ શકો છો. તો અહીંયા લગભગ મેં 1 ટીપા જેટલું તેલ બધા મોલ્ડમાં ઉમેરી દીધું અને ગેસની ફ્લેમ સ્લો રાખી છે. એકવાર ગરમ થઈ જાય પછી બધી બાટી મૂકી દઈશું. આ રીતે પાછું ઉપરથી 1 ટીપા જેટલું તેલ ઉમેરી અને આપણે એને શેકવાની છે. વચ્ચેની બાટી જો તમે બીજી બાટી શેકો ત્યાં શેકાઈ ગયું હોય તો સાઈડ ચેન્જ કરી દેવાની અને ઢાંકી આપણે એને લગભગ 2 મિનિટ જેવું થવા દઈશું. 2 મિનિટ પછી આ રીતે બાટીની સાઈડ પાછી ચેન્જ કરી લઈશું. તો પહેલાં આગળ પાછળ શેકાઈ જાય પછી તમારે સાઈડમાં પણ શેકવાની છે. તો આપણે એને તળી નથી રહ્યા એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બાટી ઉપર નીચે શેકી અને પછી આ રીતે ઊભી કરી અને બધી સાઈડથી તમારે એને શેકવાની. તો આ રીતે વચ્ચેનું જે બાટી છે એ જલ્દી શેકાઈ જશે, સાઈડની જે બાટી છે એને વાર લાગશે. તો તમારે આ રીતે ફેરવી અને બધી બાટી શેકી લેવાની. તો આ રીતે કોઈ બાટી જો બરાબર ચીપકી નહીં હોય તો ખુલ્લી જશે, તો ખાસ તમારે એ ધ્યાન રાખવાનું છે. તો એટલી બધી નહીં તૂટે, માત્ર થોડું એનું સ્ટફિંગ બહાર આવે એટલી જ ખુલશે. તો તમે જોઈ શકો છો. તો આ જ રીતે મેં બધી જ બાટીને ક્રિસ્પી થઈ ત્યાં સુધી આ રીતે શેકી લીધી છે. તો તમારે અવનમાં બેક કરવી હોય તો બેક પણ કરી શકો છો, પણ આ રીતે તમે એને શેકશો તો ખસ્તા એનું બહારનું લેયર થશે અને અંદરથી ચીઝ અને જે પનીર છે એ મિક્સ થઈ મેલ્ટ થશે અને બહુ ટેસ્ટી એવું લાગશે. તો આ રીતે મેં બધી આવી ગોલ્ડન અને સારી એવી ડિઝાઇન આવી ગઈ ને ખસ્તા થઈ ગઈ ત્યાં સુધી આ રીતે બાટીને શેકી લીધી છે. તો તમે આ રીતે ચીઝ પનીરવાળી આવો નાસ્તો તો ખાસ કરીને બાળકોને તો બહુ જ ભાવશે. અને તમે જોઈ શકો છો એકદમ ખસ્તા એવી બની છે અને એકદમ ગરમ તમે બાળકોને ટમાટો સોસ સાથે કે ફુદીના ધાણાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો અંદર સુધી તમે જોઈ શકો છો ચીઝ બધું જ મેલ્ટ થયું છે. તો આ રીતે આવી બાટી તમે ક્યારેય નહીં ખાધી હોય, ક્યારેય નહીં બનાવી હોય, તમે સમોસા કે કચોરી પણ ભૂલી જશો. અને તળિયા વગરની આવી ટેસ્ટી એવી ખસ્તા, અને આપણે એમાં મેંદો પણ નથી વાપર્યો, ઘઉંના લોટવાળી આવી ચીઝ પનીર બાટીની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.